हेलो फ्रेंड्स, वेलकम टू अनबीटन टेस्ट। मित्रों, अनबीटन टेस्ट में आज આપણે અલગ સ્ટાઇલમાં પાત્રા બનાવી રહ્યા છે। આપણે અહીં પાત્રાને ચોપડવાના નથી, પરંતુ ચોપડવાની ઝંઝટ વગર આપણે એને કાપીને ઈદડા ઢોકળાની જેમ બનાવવાના છે। કેટલીકવાર પાત્રા ખૂબ નાના આવે ત્યારે પણ આ રીતે બનાવી શકાય। અહીં મેં લોટ પાત્રા માટે આપણે જે બનાવીએ છીએ, જે મસાલા નાખી અને લોટ નાખીને લોટ તૈયાર કરીએ છીએ, એ પ્રમાણેનો જ મેં પાત્રાનો લોટ તૈયાર કરી લીધો છે। પરંતુ કન્સિસ્ટન્સી આપણે એની થોડી રનિંગ રાખવાની છે। જેમ ઈદડા ઢોકળાનું ખીરું હોય એ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખીશું। તમે જોઈ શકો છો અહીંયા પાત્રાને મેં ધોઈ અને સાફ કરી અને અહીં ભાજીની જેમ સમારી લીધા છે। આ પાત્રાને હું ખીરાની અંદર એડ કરું છું। મેં લગભગ અહીં 1 ડીશ જેટલા પાત્રાના પાન સમારીને લીધા છે। પાત્રાના પાન વધતા ઓછા તમે તમારી ઈચ્છા મુજબ નાખી શકો છો, પરંતુ થોડા વધારે નાખો તો એનો ટેસ્ટ વધારે સારો આવે છે। હવે મેં ખીરામાં પાત્રાના પાન મિક્સ કરી દીધા છે અને અડધી ચમચી મેં એમાં ઈનો એડ કર્યો છે। સાથે ઢોકળિયામાં મેં પાણી પણ ગરમ કરી લીધું હતું। અહીં ડીશની અંદર મેં તેલ લગાડી અને પાત્રાનું ખીરું પાથરી દીધું છે અને ઢોકળિયામાં પાણી પણ ગરમ થઈ ગયેલું છે। એની અંદર આ ડીશને મૂકી દઉં છું અને 15 મિનિટ માટે હું બાફી લઈશ। મિત્રો, અહીં આપણા પાત્રા બફાઈ ગયા છે। એને આપણે આપણી જોઈતી સાઇઝમાં નાના મોટા કટ કરી શકીએ છીએ। તમે જોઈ શકો છો પાત્રા એકદમ સોફ્ટ છે। ઘણીવાર રોલ બનાવીને પાત્રા બનાવવામાં પાત્રા કડક પણ થઈ જતા હોય છે, પરંતુ આ સ્ટાઇલથી તમે બનાવશો તો પાત્રા ક્યારે પણ કડક નહીં થાય। હવે આ પાત્રાને આપણે વઘારી લઈશું। અહીં મેં તાવડીમાં 2 ચમચા તેલ લઈ લીધું છે અને રાઈ એડ કરી અને સાથે થોડી હિંગ એડ કરી લીધી છે। સાથે થોડા સફેદ તલ પણ એડ કર્યા છે। આ બધી વસ્તુને બરોબર મિક્સ કરી અને તલ બરોબર ફૂટી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને પછી હવે આપણે એમાં આપણે કટ કરેલા પાત્રા એડ કરી લઈએ। જો પાત્રા ક્રિસ્પી જોઈતા હોય તો એને વધારે સમય આપણે સાંતળીશું અને જો સોફ્ટ જોઈતા હોય તો વઘાર કરીને 2-3 મિનિટમાં આપણે પાત્રાને સર્વ કરી લઈશું। અહીં મેં પાત્રા ડીશમાં સર્વ કરી લીધા છે। તમે જોઈ શકો છો આપણે જે ચોપડીને પાત્રા લગાવીએ તેવા જ પાત્રા દેખાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ અને સોફ્ટ બને છે। મિત્રો, જો મારી ચેનલ હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે રહેલો બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી મારી આઇટમ તમને વહેલામાં વહેલી મળી શકે। તમે પાત્રા અલગ રીતે બનાવતા હોય તો જરૂર જણાવશો। ફરી મળીશું। ટેક કેર, બાય બાય।